આહા આ વસ્તુ એવી છે ને સાહેબ, આની અરોમા એકચ્યુઅલી એને કન્ટેનરમાંથી બહાર કાઢ્યું ને એ ભેગી જ જોરદાર આવવા માંડી હતી. એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી કે ત્યાં કદાચ કોઈ મ્યુઝિયમ ટાઈપ બનશે, પણ ત્યાં સંસ્કૃત પાઠશાળા બનવા જઈ રહી છે. આખે આખું Good morning, welcome to the vlog. I hope you guys are doing great. પરિંદાઓ સાથે આજે સો ફ્રેન્ડ્સ, અત્યારના હું આવી ગયો છું રાજકોટના ખૂબ જ જૂના અને સુપ્રસિદ્ધ બાલાજી હનુમાન મંદિર પાસે, એના પ્રટાંગણમાં. એની પાછળ આ ચબૂતરો છે. અહીંયા હનુમાનજીનું આ મંદિર. આ મંદિરની ખાસ વાત તમને કહું કે આ જે સાળંગપુરનું શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે એની લઘુકૃતિ કહેવાય છે. એકદમ આબેહૂબ એના જેવી જ અહીંયા પ્રતિમા છે હનુમાનજી મહારાજની. અને આ મંદિર જે છે આખું નવું સ્વરૂપ ધારણ કરવા જઈ રહ્યું છે. મંદિરની આગળ પાછળનો સંપૂર્ણ ભાગ જે છે એ અત્યારના તોડી નાખવામાં આવ્યું છે. અહીંયા બહુ જ મોટું મંદિર બનવા જઈ રહ્યું છે. હા, દાદાની જે પ્રતિમા છે અને દાદાના મંદિરનો જેટલો હિસ્સો છે ગર્ભગૃહનો, એટલો અત્યારે એને ત્યાંથી હલાવી ન શકાય. એને ત્યાં જ રાખવામાં આવ્યો છે. આજુબાજુમાં આખું જે છે તમે પિલ્લર જોઈ શકો છો, બની ગયા છે. દિવાલ બધી બની ગઈ છે, જોઈ શકો છો પાછળના ભાગમાં. અને આ જે છે એ મંદિરનો ફ્રન્ટ એરિયા છે. એકચ્યુઅલી મને જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી કે કદાચ આ જે પ્રિમાઇસીસ છે ત્યાં કદાચ કોઈ મ્યુઝિયમ કે એવું કંઈક બનશે, પણ એવું નથી. અહીંયા સંસ્કૃત પાઠશાળા બનવા જઈ રહી છે. એન્ડ ગુડ થિંગ ઇઝ દેટ કે સંસ્કૃત જે છે એની પાઠશાળા તો બનશે, પણ સાથે સાથે જે બિલ્ડિંગ જે છે એ બાને એનું જબરું નવીનીકરણ થઈ ગયું. એટલે અહીંયા એક સમય હતો કે નજીક ઊભું રહેવું ઉપર જોખમી લાગતું હતું. એકદમ બેકાર, એકદમ ખંડેર ટાઈપનું બિલ્ડિંગ થઈ ગયું હતું. એની બહુ જ સરસ રીતે એનું આખું જેને કહીએ ને કે એની આભા ઊભી થઈ ગઈ છે. એનું બહુ જ સરસ રીતે એનું નાવીન્યકરણ થઈ ગયું છે. અને આ જે છે એ કરણસિંહજી હાઈસ્કૂલ છે, ત્યાં રેગ્યુલર સ્કૂલ જે છે ચાલુ છે. અહીંયાથી હનુમાનજી મહારાજના મંદિરની શરૂઆત થશે. અને અત્યારે જ્યાં મંદિર છે ત્યાં સુધી, એટલે કે દાદાની મૂર્તિ ત્યાં જ રહેશે, એમ જ રહેશે, એમાં કોઈ ફેરફાર નહીં થાય. પણ મંદિર જે છે એ આખું ઊંચું થઈ જશે. અહીંયા જય બાલાજી દાદાના શ્રીફળને અહીંયા વધારવામાં આવે છે. એટલે પ્રિમાઇસીસની આજુબાજુમાં ક્યાંય કચરો ન થાય ત્યાં પેલા મશીનમાં શ્રીફળને તોડવામાં આવે. અહીંથી અહીંયા પણ વધારવામાં આવે છે, મેન્યુઅલી અહીંથી વધારવામાં આવે છે. અને જે લોકોને પ્રસાદ જોઈતો હોય એ પ્રસાદ અહીંથી, પ્રસાદી પણ અહીંથી જ આપવામાં આવે છે. પછી જળની પ્રસાદી હોય, અડધું હોય એ લોકો આપણા સામેવાળાને આપી, અને અડધું જે વધે એની અમે પ્રસાદી કરી અને પબ્લિકને આપે. અને જે શ્રીફળ વધ્યું એને અડધું આપી દેવાનું. અડધું જે શ્રીફળ છે એની પ્રસાદી કરી સુધારી અને પબ્લિકને આપવાની. બહુ સરસ. શ્રીફળ નો લે એવો હવે તો અહીંયા બધું બહુ નવું થઈ જશે. સરસ સરસ. કેવું લાગે તમને? બહુ એકલા લાગે. કારણ કે હવે તો બાપાનું મંદિર સાળંગપુર જેવું થઈ જશે. સરસ સરસ, બહુ સરસ થઈ જાય. અરે વાહ, જે રીતે લાગે છે જે અત્યારે મંદિર હતું અત્યાર સુધી એના કરતાં ઓલમોસ્ટ 5-6 ગણું મોટું મંદિર થવા જઈ રહ્યું છે. તમને દેખાડું એ મંદિરની કંઈક આવી આભા ઊભી થશે. જે આપણું સાળંગપુર હનુમાનજી મહારાજનું કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર છે એના જેવું જ મંદિર અહીંયા બનવા જઈ રહ્યું છે. સો ફ્રેન્ડ્સ, બાલા હનુમાનજી મહારાજના મંદિર એ જ્યાં પછી આપણો જે 2 શૂટ અલગ અલગ પ્લાન કરેલા હતા જૂના રાજકોટની જે સિરીઝ છે, એકચ્યુઅલી આ વખતે આપણે એફબી માટે શરૂ કરી હતી. સમીર ગુજ્જુ બોક્સ જે મારું પેજ છે એના માટે. તો એના ઉપર 2 વિડીયોઝ અપલોડ કરવાના હતા.
તો અહીંયા આવ્યા હતા અમે ચંદુભાઈ ભજીયાવાળાને ત્યાં. સો અહીંયા એમનું એક કાચનું કાઉન્ટર રહેતું, પણ ક્યારેક ક્યારેક ગ્રાહકી વધી જાય અને અહીંયા એમને ફૂટફોલ અંદર સુધી આવી શકે એટલા માટે એમને કાઉન્ટર કાઢી નાખ્યું છે. ચોમાસામાં બહુ ગરાકી હોય એમ બહુ આખું દુકાન ભરી હોય બાયણે બેઠા હોય ઓર્ડર દઈ દે 2-2 3-3 4-4 કિલો એમ 20 બાઈક હોય 25 બાઈક હોય 30 બાઈક હોય આ મહિનામાં. હા તમે બા કેટલા ટાઈમથી આ બધું સમોસાનું બધું બનાવો? 15 વર્ષથી 15 વર્ષથી એમની સાથે પપ્પા જોડાય જીવતા એમ? પપ્પા જીવતા એના. અચ્છા તમે અહીંયા જોબ કરો છો? હા બધું કામ કરી એવું નહીં ઘરની જેમ જ. અરે વાહ વાહ. છોકરા બધા મારા એના જેવા મારા છોકરા. અરે વાહ વાહ. તો તમારી ફાવટ સૌથી વધારે શેમાં, સમોસા કે કચોરીમાં? બધું આવડે એમ? અરે વાહ. બધું કર્યા રાખો એવું કઈ નહીં આ નો કર બોલવું. આપનું નામ શું બા? કાંતાબેન. કાંતાબેન, બહુ સરસ. કામ બધું કરવાનું એવું નહીં ઓલું નહીં ના નહીં કામ બધું કરી નાખી માલ ઘટે તો કરી નાખી બે ભેગા થઈ. સો આ છે ફ્રેન્ડ્સ રાજકોટના ગુજરી બજારની પાછળની નાસ્તા ગલીની મસ્ત મિલનની કચોરી. એકચ્યુઅલી આ કચોરી જ્યારે બનતી હતી ને ત્યારે એ સ્ટાઇલ બનાવવાની જે છે ને એ બીજા કરતાં યુનિક છે. સો ભાઈ લોગ આજ ખાને મેં ક્યાં હૈ? આહા, આ વસ્તુ એવી છે ને સાહેબ, આની અરોમા એકચ્યુઅલી એને કન્ટેનરમાંથી બહાર કાઢ્યું ને એ ભેગી જ જોરદાર આવવા માંડી હતી. આ અત્યાર સુધીમાં શિયાળાની ખાધેલી સૌથી જેને કહે ને કે જણજણિત વસ્તુમાંથી એક લાગી મને. આ મારો ઓપિનિયન છે. મેં ઘૂંટો ખાધો, આ વખતે વરાળીઓ એટલું ખાધું, અને મટકૂડો, અને આ છે એ મટકૂડો, કાકાનો મટકૂડો. એની સાથે આજે ઘરે રોટલો બનાવ્યો છે, ડુંગળી અને કચુંબર. આ છે છાશ મસાલાવાળી, આની અંદર મસ્ત કાઠિયાવાડી મસાલો નાખ્યો છે અંદર. સો ગાઈઝ આજે મોજ આવવાની છે. સો ગાઈઝ હા તેજાના લસણ અને મસ્ત મરચાંનો પાવડર જે છે આમ બનતું હોય ને ત્યારે આપણને આમ જણજણાટી ઉપડી જાય, પણ એટલું તીખું નથી લાગતું. આજે ફરી પાછો આપણે કાકાનો મટકૂડો, તમને ખ્યાલ હોય થોડાક ટાઈમ પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો, એ મટકૂડો લઈ આવ્યા હતી. ફિલહાલ તો આ મટકૂડાને એન્જોય કરીએ છીએ, અને આને સેમ સિસ્ટમથી ખાવાનું જે આપણે ચાપડી ઊંધિયું ખાતા હોય, એકદમ રોટલાને ક્રશ કરી નાખવાનું. રોટલાને ક્રશ કર્યા પછી આપણે જેમ ચાપડીનું શાક માથે નાખતા હોય, ઊંધિયું નાખતા હોય, એ રીતે. ઇવન તમે એને બ્રેડ સાથે પણ ખાઈ શકો, અને મેં તો આને ભાત સાથે પણ બહુ એન્જોય કર્યો છે આ મટકૂડાને. ગુડ મોર્નિંગ. કાલ રાત્રે મટકૂડો ખાધા પછી તમારી સાથે બહુ પછી વાત કરવા માટેની એટલી તૈયાર નહોતી રહી, કારણ કે શૂટ પણ હતું ને બીજા ઘણા પર્સનલ કામમાં પણ અટવાયેલો હતો અને થઈ ગયો હતો, એટલે વિડીયો ક્લોઝ નહોતો કર્યો. મને થયો અત્યારે કરી લો. ફિલહાલ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. અને હા, ઘણા લોકોની એ ફરિયાદ રહે છે કે વ્લોગિંગ ચેનલ ઉપર એટલો બધો કન્સિસ્ટન્સી કેમ નથી મારી. તો આવશે, બધી વસ્તુની કન્સિસ્ટન્સી આવશે, અને એક તો ખાસ આવશે. સમીર્સ ગુજ્જુ બોક્સ જે મારું FB પેજ છે એના ઉપર પ્લીઝ નો જોડાણા હો તો જોડાઈ જજો FB ઉપર જઈને, અને ત્યાં ડેફિનેટલી આપણે વધારે ને વધારે સંપર્કમાં રહીશું. ત્યાં તમે મને પર્સનલ મેસેજ પણ કરી શકો છો, ઇવન વોટ્સએપ 7567963909 ઉપર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરીબી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.